અખિલ ભારતીય યુવા કોળી સમાજ સંગઠન પ્રમુખ ઘનશ્યામભાઈ વાઘેલાની આગેવાની હેઠળ મામલતદારશ્રીને આવેદનપત્ર. અમારા આસ્થાના પ્રતિક એવા ઈષ્ટદેવ સમ્રાટમાં ગાતા સંત વેલનાથ તથા બુદ્ધની પ્રતિમાઓ ગારિયાધારના વિવિધ ચોક પર મૂકવા મંજૂરી સાથે નાણાં ફાળવવા બાબત અમો સૌ કોળી સમાજના ભાઈઓ બહેનો પરિવારજનો ખૂબ મોટી સંખ્યામાં ગારિયાધાર શહેરમાં વસવાટ કરીએ છીએ. અમારા કોળી સમાજના આસ્થાના પ્રતિક એવા એક તથાગત બુદ્ધ, બે સમ્રાટમાં ગાતા, બે ત્રણ સંત વેલનાથની પ્રતિમાઓ મૂકવાથી અમારા સમાજનું આત્મગૌરવ વધે અને સમાજમાં પણ તેમના પ્રત્યેનો પ્રેરણાત્મક ભાવ પ્રસરે એવા આશયથી અમુક સમાજના આગેવાનો ગારિયાધાર શહેરના એક રૂપાવટી ચોક પાણીની ટાંકી પાસે, બે સરિતા સોસાયટી મટુલી પાસે, ત્રણ ભૈરવનાથ ચોક આશ્રમ રોડ, ચાર મીઠાકુવા કોળી સમાજની વાડી સામે, ચારેય વિસ્તારોમાં કોળી સમાજની વિવિધ વસ્તી હોવાથી આ ચારમાંથી ત્રણ જગ્યાએ ત્રણ પ્રતિમાઓ મૂકવાની મંજૂરી આપવા તથા સરકારના 14માં નાણાં પંચથી નાણાં ફાળવી અમે ગરીબ સમાજના લોકોને આસ્થાને બળ આપવા આપ સાહેબની માંગણી રજૂ કરીએ છીએ. કોળી સમાજ ગારિયાધાર વતી અમારી માંગણી છે કે પાંચ જગ્યા ઉપર અમે માંગણી કરી છે કે અમારા સર્કલ બનાવવામાં આવે, અમારા ઈષ્ટદેવ માનદાતાનું સર્કલની મૂર્તિ, ભગવાન બુદ્ધની મૂર્તિ અને સંત શ્રી વેલનાથ બાપાની મૂર્તિ સર્કલ ઉપર મૂકી અને સમસ્ત કોળી સમાજનું નામ ત્યાં રહે એવી માંગણી અમે ગારિયાધાર મામલતદારશ્રીને 14માં નાણાં પંચની ગ્રાન્ટમાંથી આપવામાં આવે એવી સમસ્ત ગારિયાધાર કોળી સમાજ વતી માંગણી હતી. એ બદલ અમે અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. જય કોળી સમાજ, જય હિન્દ, જય ભારત, જય વેલનાથ.